એક મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થયો છે। હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસ્યો છે। અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી। જે રીતે અમદાવાદમાં શુક્રવાર અને શનિવાર 2 દિવસ જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તો વહેલી સવારે તો વાતાવરણ સારું હતું, પરંતુ હવે જ્યારે વરસાદ ઘેરાયો છે, પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો છે। શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે અને અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે। ત્યારે જે પ્રકારે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે બપોર બાદ હવે જે વરસાદ વરસી રહ્યો છે તો પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો છે। ત્યારે શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થયો છે। હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ હાલમાં થઈ રહ્યો છે। અમદાવાદમાં ભારે વરસાદની આગાહી જે પ્રકારે કરવામાં આવી હતી અને જે સિસ્ટમ સક્રિય થઈ છે, 5 સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે, જેના કારણે અમદાવાદમાં ફરીથી જે પરિસ્થિતિ છે તે ગયા અઠવાડિયા જેવી થાય તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે અને આજે અને આવતીકાલે વધુ વરસાદ થશે તેવી જે આગાહી કરવામાં આવી હતી તે પ્રકારે હાલમાં અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે। પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને જે પ્રકારની આગાહી કરવામાં આવી હતી ગઈકાલે કે શુક્રવાર અને શનિવાર 2 દિવસ જે વરસાદની આગાહી અમદાવાદમાં હતી તે પ્રકારે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પ્રમાણે હાલમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ વખતે પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને એક અઠવાડિયા પહેલાં જે રીતે પશ્ચિમ અમદાવાદમાં વધુ વરસાદ વરસ્યો હતો તે પ્રકારે હાલમાં પૂર્વ અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે। તો સમગ્ર અમદાવાદમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે અને સાથે જ અમદાવાદમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે। તો આપ જે આ દૃશ્યોમાં જોઈ રહ્યા છો ત્યારે ફરીથી અમદાવાદમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે। મેઘ મહેર કરે તો સારું, પરંતુ મેઘ કહેર અમદાવાદ માટે ભારે પડી શકે છે, કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં પુષ્કળ વરસાદ થયા બાદ 2 થી 3 દિવસ સુધી પાણી ઓસરતા નથી અને લોકોની મુશ્કેલીઓ પણ ઓછી થતી નથી। ત્યારે પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે। આપ જે રીતે આ દૃશ્યોમાં જોઈ રહ્યા છો વરસાદની તીવ્રતા પણ આ દૃશ્યોમાં જોઈ શકાય છે। તો શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી જે પ્રકારે કરવામાં આવી હતી ગઈકાલે ઘણી બધી જે રીતે આગાહી થઈ હતી તેમાં વહેલી સવારે તો અમદાવાદમાં વાતાવરણ કોરું હતું, પરંતુ બપોર બાદ હવે પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ થઈ રહ્યો છે। શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે। સૌથી મહત્વની વાત એ છે કે આજે અને આવતીકાલે અમદાવાદવાસીઓ માટે ખાસ સૂચના તંત્રની એ પણ છે કે કારણ વગર ઘરની બહાર ન નીકળે, કારણ કે મુશ્કેલી 2 દિવસ વરસાદના કારણે રહેશે અને વધુ વરસાદ પડે તે પ્રકારની શક્યતાઓ પણ જોવા મળી રહી છે। ત્યારે પૂર્વ અમદાવાદમાં વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ હતી જેના કારણે હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। તો ભારે વરસાદની આગાહી અમદાવાદમાં જે થઈ હતી તે જ પ્રકારે હાલમાં અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે અને પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। તો એક અઠવાડિયા પહેલાં જે સ્થિતિ હતી તેમાં પશ્ચિમ અમદાવાદમાં પુષ્કળ વરસાદ થયો હતો અને ઘણી જગ્યાએ જળભરાવ પણ થયો હતો। ત્યારે આ વખતે વરસાદે શરૂઆત પૂર્વ અમદાવાદથી કરી છે। આજે બપોર બાદ હવે વરસાદનું જોર વધશે અને રાત્રે પણ પુષ્કળ વરસાદ અમદાવાદમાં પડવાનો છે। આવતીકાલનો દિવસ અતિ ભારે વરસાદની શક્યતા અમદાવાદમાં વ્યક્ત કરવામાં આવી છે। તો શાહીબાગ, નરોડા, નારોલ વિસ્તારમાં વરસાદ થયો તેના દૃશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો। હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલમાં અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે। તો પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ થયો અને તેના દૃશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો। ત્યારે મહત્વની વાત એ છે તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ઉદયરંજન પાસેથી, શાહીબાગથી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે। ઉદય, જે રીતે ગઈ વખતે પશ્ચિમ અમદાવાદમાં વધુ વરસાદથી શરૂઆત થઈ હતી, આ વખતે પૂર્વ અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે અને જે પ્રકારે ગઈકાલે આગાહીઓ થઈ હતી હવે બપોર બાદ વરસાદ શરૂ થયો છે।
જરૂરથી મિથુન સીધા દ્રશ્યો દેખાડીએ આપણે કે ધમાકેદાર એન્ટ્રી કેવા પ્રકારની થઈ છે. કેમેરામેન ઉમેશ પરમારને કહું કે આખરે દેખાડે કે અત્યારે ધીમે ધીમે જ્યાં વરસાદ શરૂ થવાનો હોય એની જગ્યાએ ફૂલ ઝડપે જે છે અત્યારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આ અમદાવાદનો શાહીબાગ વિસ્તાર છે. તમે જોઈ શકો છો કે માત્ર 4 એ આ વરસાદે કાઢી નાખ્યા છે. આ તરફના દ્રશ્યો તમે જોઈ શકો છો કે ડિવાઈડરની બાજુમાં તે પાણી ભરાવાની શરૂઆત જે છે અત્યારે થઈ ચૂકી છે. અને કહી શકાય કે જે પ્રમાણે પગના પંજા જે છે હવે તમામ લોકોના ડૂબવા મળ્યા છે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો કે હજી 5 જ મિનિટ શરૂ થઈ છે વરસાદને અને એટલી જ વારમાં પાણી જે છે રોડની બંને બાજુની સાઈડ જે છે ત્યાં ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આ તરફના દ્રશ્યો પણ આપણે દેખાડીએ કે કઈ રીતે આખો માહોલ જે છે બનેલો છે. આ આસમાની દ્રશ્યો દેખાડવા માટે પણ પ્રયત્ન કરીએ. તમે જોઈ શકો છો આસમાની દ્રશ્યો છે આખા કે જ્યાં તમે જોઈ શકો છો કે વાદળા જે છે એક થઈ અને અત્યારે એક રસ થઈ અને વરસી રહ્યા હોય એવા દ્રશ્યો આખા દેખાઈ રહ્યા છે. તમામ લોકો જે છે વરસાદ થતાની સાથે જ તે નાવા પણ નીકળી ગયા છે. શું યુવરાજ નાવા નીકળ્યા કેમ મીડિયામાં વાયરલ થવા ઓવા એમ ક્યાં રહ્યો છો? આ રહ્યું આ બિલ્ડિંગ બની કન અંદર એમ ઓવા કેટલા જણા નાવા નીકળ્યા છો? અમે 2 જણ. તમે જોઈ શકો છો કે બાળકો જે છે નાવા નીકળી ગયા. તમે શું કરવા નીકળ્યા? અમે લારી લઈ જવા અમે ધંધો કરાયા હતા. હવે તો વરસાદ પડી ગયો, નહીં થાય ને ધંધો? હવે ઘરે જવાનું માલ પડી ગયો. તો તમે જોઈ શકો છો કે વરસાદ પડતાની સાથે એક બાજુ મજા પણ માણતા હોય છે લોકો અને મુસીબતનો પણ જે છે એ દ્રશ્યો આપણે જોવા મળતા હોય છે. આ આખા દ્રશ્યો જે છે એ તમે જોઈ શકો છો અત્યારે શાહીબાગના વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ પડે તો લોકો અમુક તમે જોઈ શકો છો ઊભા રહી ગયા સાઈડમાં રોડ ઉપર છત્રીની નીચે ટેકો લઈને કે ક્યાંક ભીંજાઈ ન જવાય. અને આ દ્રશ્યો જે છે અત્યારે શાહીબાગના છે. બીજો એક રસ્તો પણ આપણે દેખાડીએ જ્યાં અત્યારે હું ઊભા છીએ સર્કલ ઉપર. ત્યાં તમે જુઓ કેટલી વારમાં કેટલું પાણી ભરાઈ ગયું મિથુન. તો આ જ પરિસ્થિતિ જે છે અત્યારે થવાની છે અમદાવાદની અંદર. જે પ્રમાણે આગાહી હતી એ આગાહીને લઈ અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે મિથુન. અને આ એક રસ જે છે અત્યારે વાદળો થઈ ચૂક્યા છે. આ દ્રશ્યો સીધા આપણે દેખાડી રહ્યા છીએ અમદાવાદના શાહીબાગ વિસ્તારના કે આ જે રસ્તો છે એ મેઘાણીનગર તરફ જાય છે, આ જે રસ્તો છે એ શાહીબાગ તરફ જાય છે. તો આ જ પ્રકારે રાત્રિના 8 વાગ્યા સુધી જે છે વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો વરસાદ પડતાની સાથે આ એક યુવક અને યુવતી જે છે એ પણ મજા માણી રહ્યા છે. એટલે થોડો સમય મજા આવશે પરંતુ મિથુન જો વરસાદ વધી જશે, પાણી ભરાવાની શરૂઆત થઈ જશે ત્યારે મુશ્કેલીના પણ જે છે દ્રશ્યો આપણે દેખાડીશું. મિથુન બિલકુલ ઉદય, આપ અમારી સાથે જોડાયેલા રહો. તો જે રીતે અમદાવાદમાં હવે વરસાદ શરૂ થઈ ગયો છે, અમદાવાદીઓ આજે વહેલી સવારથી જે પ્રકારે ગઈકાલે આગાહી થઈ હતી અને અમદાવાદીઓ કહી રહ્યા હતા કે વાતાવરણ તો કોરું ધાકોર છે, વરસાદ તો પડતો નથી, પરંતુ હવે વરસાદ શરૂ થયો છે અને પૂર્વ અમદાવાદથી વરસાદે શરૂઆત કરી છે. મેઘરાજાએ આ વખતે અમદાવાદમાં પૂર્વ અમદાવાદથી વરસાદની શરૂઆત કરી. ગયા અઠવાડિયે પશ્ચિમ અમદાવાદને ઘમરોળ્યું હતું અને પૂર્વ અમદાવાદમાં વરસાદ ઓછો હતો, પરંતુ આ વખતે પૂર્વ અમદાવાદથી વરસાદે શરૂઆત કરી છે અને ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો બપોર થતાં જ હવે અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આપણે વહેલી સવારથી જે રીતે અલગ અલગ સમાચારો જોતા હતા તેમાં વડોદરા, સુરતમાં વરસાદ હતો, પરંતુ હવે અમદાવાદ પણ બાકી નથી રહ્યું, કારણ કે અમદાવાદ માટે ગઈકાલે ખૂબ આગાહી થઈ હતી કે શુક્રવાર અને શનિવાર ફરીથી અમદાવાદ માટે ભારે થઈ શકે છે. તે જ પ્રકારે અમદાવાદમાં શરૂઆત થઈ ગઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદયરંજન પાસેથી. ઉદય, જે રીતે આજે વહેલી સવારે અમદાવાદીઓ કહેતા હતા કે જે આગાહીઓ થઈ હતી પરંતુ વાતાવરણ તો કોરું ધાકોર છે, પરંતુ હવે બપોર થતાની સાથે જ મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. જરૂરથી મિથુન, જે પ્રમાણે હું તમને વાત કરું, હું શાહીબાગ વિસ્તારમાં જ હતો, પોલીસ કમિશનર કચેરી ખાતે જ હાજર હતો. ત્યાંથી આપણે પોલીસ અધિકારીનું પણ આખો અહેવાલ પ્રસ્તુત કર્યો હતો કે વરસાદ પડશે તો પોલીસની કામગીરી કેવા પ્રકારની રહેશે, તંત્રની કામગીરી કેવા પ્રકારની રહેશે. એ અહેવાલ મેળવ્યો હોય અને હજી અડધી કલાક જ થઈ છે ને અડધી કલાકની અંદર આખો માહોલ જે છે અત્યારે બદલાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એક રસ થઈ અને આખો અંધારપટ જે છે એ પણ છવાઈ ગયો છે. જે અત્યાર સુધી સૂર્યદેવ નજરે પડી રહ્યા હતા એ હવે ક્યાંય નથી નજરે પડી રહ્યા હતા, કારણ કે વાદળો જે છે એક સમાન થઈ ગયા છે, એક રસ થઈ ગયું છે અને એક રસના કારણે વરસાદ જે છે વરસી રહ્યો છે. અને એ પણ ધીમી ધારે જે વરસાદ વરસતો હોય એની જગ્યાએ પૂર ઝડપે જે છે અત્યારે વરસાદ વરસી રહ્યો. તમે જોઈ શકો છો કે વરસાદ હજી શરૂ થયો છે અને બાઇક બંધ થવાના દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે.